નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું SD ન્યૂઝ ચેનલમાં। અલગ અલગ પ્રકારના જાનવરોને લગતા વિડીયો સોશિયલ મીડિયા પર અવારનવાર વાયરલ થતા હોય છે, જેમાંથી કેટલાક ખૂબ જ ફની હોય છે તો કેટલાક લોકો તેને જોઈને ભાવુક થઈ જાય છે। તે જ સમયે કેટલાક વિડીયો પણ ખૂબ આશ્ચર્યચકિત કરે છે। આ સમયે જે વિડીયો વાયરલ થઈ રહ્યા છે તે કાચિંડો સાથેનો સંબંધિત છે, જે રમૂજી અને આશ્ચર્યજનક બને છે। કાચિંડો એવા રંગ બદલનાર જીવ માનવામાં આવે છે જે આંખના પલકારામાં પોતાના શરીરનો રંગ બદલી નાખે છે। ક્યારેક તેઓ લીલા દેખાય છે અને ક્યારેક તેઓ લાલ પીળા થઈ જાય છે। જો કે આ વિડીયોમાં કાચિંડો રંગ બદલતો નથી, પરંતુ વિચિત્ર કામ કરતો જોવા મળે છે। વિડીયોમાં તમે જોઈ શકો છો કે કેવી રીતે કાચિંડો સીધા પાતળા લાકડા પર ઊભો છે અને તેના ઉપર પગની વિચિત્ર હલનચલન કરી રહ્યો છે। ક્યારેક એવું લાગે છે કે તે એ જ રીતે ટ્રાફિક પોલીસ કર્મીઓ લાલ લાઇટ પર હાથના ઈશારાથી ટ્રાફિકને નિયંત્રણ કરે છે એવું કંઈક કરી રહ્યું છે, તો ક્યારેક એવું લાગે છે કે કદાચ ડાન્સના મૂડમાં છે। ચોક્કસ તમે ક્યારેક કાચિંડાને આવા વિચિત્ર કામ કરતા જોયા નથી? આ વિડીયો સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે, જેને જોઈને લોકો હસવા લાગ્યા છે। તમે કાચિંડો રંગ બદલતો જોયો હશે, પરંતુ આ રીતે પગના હાવભાવ જોવું ખૂબ જ વિચિત્ર છે। લોકોએ વિડીયો જોયા પછી વિવિધ પ્રકારની પ્રતિક્રિયા આપી છે। કેટલાક હસી રહ્યા છે અને કેટલાક કહે છે કે એવું લાગે છે કે કાચિંડો કોઈ જટિલ વાત સમજાવી રહ્યો છે।